વિડીયોની અંદર તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, અર્જુનભાઈને આ ટ્રેલર વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે 90,000ની કિંમતની અંદર તમને આ ટ્રેલર મળી જશે અને ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે। વિડીયોની અંદર તમે ક્લિયર કટ ટ્રેલર જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે। ટ્રેલરની બધી માહિતી હું તમને વિડીયોની અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો। વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। ટ્રેલર અર્જુનભાઈનું અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો તાત્કાલિક ટ્રેલર લેવું હોય તો અર્જુનભાઈનો તમે કોન્ટેક કરી લેજો। મોટા ટ્રેક્ટરનું આ ટ્રેલર છે, 90 ફૂટનું ટ્રેલર જોવા મળશે। બાકી વધારે માહિતી માટે તમે અર્જુનભાઈનો કોન્ટેક કરી લેજો। ટ્રેલર એકદમ સારું છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા કન્ડિશનમાં। બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેલર રૂબરૂ જોઈ અને કન્ડિશન રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। અર્જુનભાઈનો પહેલા કોન્ટેક કરજો। અર્જુનભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો। અને ટ્રેલર રૂબરૂ જોવા જવાના હોય તો અર્જુનભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેલર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે। એકદમ સારું ટ્રેલર છે, સાઈડ પતરા પણ સારા છે, ટાયર ટ્રેલરના મીડિયમ કન્ડિશનમાં। ટ્રેલરની કિંમત માત્ર 90,000 જે અંદાજિત છે। હજુ રૂબરૂ સ્થળ ઉપર અર્જુનભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી। બાકી વધારે માહિતી માટે અર્જુનભાઈનો કોન્ટેક કરજો। ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે ભાવનગર, તાલુકો ઉમરાળા અને લંગાડા ગામે જોવા મળશે। અર્જુનભાઈનું ટ્રેલર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે। 99,740 વાળા નંબર છે તે અર્જુનભાઈના છે, તો ફોન કરી ટ્રેલર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।